સોનવણે ભારતીય હિતરક્ષક પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આજે 7/7/2021 રોજ રેલવેનું દસ્તાન ફાટકનું બ્રિજનું જે કામ અટકેલ છે તે ચાલુ કરવા માટે અમે ગાંધી માર્ગે શાંતિપૂર્ણક પ્રતિક ઉપવાસ કરવાના હતા, પણ ગુજરાત સરકારની તાનાશાહી આજે સવારે જ્યારે અમારા 3 જ કાર્યકર્તા પહોંચ્યા ત્યાં એ લોકોને એરેસ્ટ કરી લેવામાં આવ્યા છે. મીડિયા સંવાદ પહોંચે દેશની જનતા સુધી એ તાનાશાહ સરકારને મંજૂર નથી. એવો કોઈ ભ્રષ્ટાચાર થયેલો છે કે જેને આથવા માટે અમારી પૂરી ટીમને એરેસ્ટ કરીને અમારા આંદોલનને રોકવાની કોશિશ કરી છે, પણ આ ગુજરાતની આવાજ છે સાહેબ, 6.5 કરોડ ગુજરાતીઓની આવાજ છે, આને નહીં રોકાવી શકશો. જો તમે આજે અમને એરેસ્ટ કરશો, અમને જેલમાં પૂરશો, તો એના કરતાં પર અમે તાકાતર આંદોલન કરીને દસ્તાન ફાટનું કામ પૂરું કરાવીશું, અને આવા તમારા જેટલા પણ ભ્રષ્ટ અને ભ્રષ્ટ કામો રોકાયેલા છે એને રોકવા માટે ભારતીય હિતરક્ષક પાર્ટીના સૈનિકો એક અવાજ થઈને ખડે પગે ઊભા રહીને ગુજરાતની જનતાને ન્યાય અપાવીશું. આ લડાઈ ભારતીય હિતરક્ષક પાર્ટીની નહીં, પણ 6.5 કરોડ ગુજરાતની જનતાની છે, અને આ લડાઈને અમે ઉગ્ર બનાવીશું અને ફૂલ તાકાતથી લડશું. જય ભારત, જય ભારતીય. અમે આંદોલનની શરૂઆત કરવા પહેલાં પલસાણા PI, કલેક્ટર સાહેબ, ગુજરાત ગવર્મેન્ટ, પ્રધાનમંત્રી શ્રી, રેલવે તંત્ર, રેલવેના ચીફ જે ભ્રષ્ટ અધિકારી, અમને એમ જવાબ આપેલો છે કે કંઈ પણ થાય અમે જનતાની અવાજને નહીં સાંભળીએ અને અમે તમને કોઈ જવાબ નહીં આપીશું. જેની સામે અમારો આક્રોશ એ છે, કેમ આજે જનતાને જવાબ આપવાનો એમને અધિકાર નથી? આજે જનતા ટેક્સ આપે છે, એના ટેક્સ પર તમારી પગાર ચાલતી હોય છે, અને તમે જનતાને ગૂંચવો, જનતાને હેરાન પરેશાન કરો એ નહીં ચલાવી લેવામાં આવે. આજે કોને કોને એટેક કરવામાં આવ્યા છે? અમારા રાષ્ટ્રીય પ્રધાન મહાસચિવ શ્રી પિનાક બાપુ, પરાક્રમ શ્રી ગુજરાત મહાસચિવ વિજયભાઈ ગોહિલ, ગુજરાત પ્રદેશ મહાસચિવને એરેસ્ટ કરવામાં આવેલા છે. અને આગામી અમે લોકોને ન્યાય અપાવવા માટે જે હદે થાય તે હદે અમે આંદોલનો કરીશું અને શક્ય બને તો આ મન અપાસ કરીશ.